वहाँ पे हम लोगों ने परमिशन नहीं दी थी, इसलिए जो लोग इकट्ठे हुए थे उनको डिटेन करने की कार्रवाई चल रही थी। इस दरमियान में पुलिस के ऊपर पत्थर मारा हुआ और फिर पुलिस ने जो अभी टीयर गैस सेल छोड़े ने, फिर उसके बाद जो है टोला वहाँ से चला गया। उसमें लगभग 32 लोगों को हमने पकड़ा है और उसमें FIR दाखिल करने की भी कार्रवाई कर रहे हैं, और साथ साथ CCTV कैमरे वगैरह वहाँ पे थे तो उसमें देख के हम लोग और लोगों को आइडेंटिफाई कर रहे हैं, तो उन लोगों को भी पकड़ने की जो है कार्रवाई की जाएगी। अभी यहाँ पर हॉस्पिटल में जो लोग हैं उनकी मैंने विज़िट की है, तो तबीयत उनको ट्रीटमेंट वगैरह सब ठीक ठाक मिल रही है और तबीयत सबकी ठीक है। कुछ लोगों को तो आउटडोर करके रवाना किया गया है और करीब 5-1 और अभी ट्रीटमेंट मिल गई है, तो उनको भी अभी रवाना किया जाएगा। लगभग 8-1 लोग हैं जिनको ऑब्जर्वेशन में अभी रखा गया है, तो अभी थोड़ा ऑब्जर्वेशन में उनको रखा गया। कितने पुलिस कर्मियों को काम लगा होगा इसमें? ये 19 लोग हैं टोटल जिनको छोटी बड़ी है इस तरह से चोटें आई हैं। प्रिंसिपल तरीके हमें दाणे लीमड़ा आवेला અને દાણી લીમડામાં સવારે 8:00 અમારા બંદોબસ્ત ચાલુ હતો અને પેટ્રોલિંગ ચાલુ હતું। એ દરમિયાન સાંજના 5:30 કલાકના આશરે આ રેલી નીકળેલી અને અસામાજિક તત્વોએ જે પથ્થરમારોને તોફાનો કરેલા, અમને તાત્કાલિક પ્રિઝનલ વાહ તરીકે બોલાયેલા અને અમે ચંડોળા તળાવથી શાહઆલમ દરવાજા તરફ આવી રહ્યા હતા, તે દરમિયાન આ અસામાજિક તત્વો ટોળાએ અમારી ઉપર તાત્કાલિક અંદર બેઠેલા 7-8 લેડીઝ કોન્સ્ટેબલો અને 7-8 SRPના માણસો અને પોલીસના 2-3 માણસો હતા અને અમારા ઉપર અચાનક જ ગાડી ઉપર પથ્થરમારો ચાલુ કર્યો અને મહિલા કોન્સ્ટેબલોને, ડ્રાઈવરોને અને પોલીસને નાની મોટી ઈજાઓ થયેલ છે અને તમામ માણસોને LG હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે। અને અમને અટકાયત માટે અહીંયા બોલાવેલા, ખાલી પ્રિન્સિપલ માટે વાહન ત્યાંથી અહીંથી આવવા માટે, એટલે અમે પ્રિન્સિપલ લઈને આવી રહ્યા હતા, તે દરમિયાન આ બનાવ બનેલો હતો। શું માહોલ હતો તે વખતે? કેટલું ટોળું, કેટલા લોકો? તે વખતે આશરે નહીં તો 1000 માણસનું ટોળું હતું। કઈ રીતે તમે ગાડી બહાર કાઢી, જે ટોળામાંથી આપ ગાડી બહાર કાઢી, તમારા પર સતત પથ્થરો વરસી રહ્યા હતા? અમારા ઉપર એક પથ્થર તમને પણ વાગ્યો, અમારા ઉપર પથ્થર મારો વરસી રહ્યો હતો અને એમાંથી લગભગ ગાડીના 10 કાચ તૂટી ગયેલ છે અને ગાડીનો કાચને નુકસાન થયું અને ગાડીની અંદરથી કાચ તોડીને બધાને પથ્થર વાગેલા છે। સામેથી પથ્થરો તો ઉપરથી કોણ, કઈ સામે અને બાજુની સાઈડમાંથી પથ્થરો આવી રહ્યા હતા।